નેના મોઢે વધારે બોલ બોલ ના કરે ને કે ઓળાત નહીં પડશે હમણાં. તું તારું કામ કર ના, ખોટું મગજ ખાધા વગર. તું નેના મોઢે ચપ ચપ કરીને મારું મગજ ખરાબ કરે હ. તું આવડું હતું ને તારથી તને રમાડી રમાડી મોટું કર્યું હ. આ તે કોઈ નવે કરવા તું હે? તું ફેટકાની પકડા લે એ. લડો અને બે જણા એ કોમ ધંધો કોઈ કરવું નહીં, આખો દાડો ફરી કોઈ બે જણા લડો ચમ હાથ પગ ભાજી નાખો બે નાય. મારે ખોટી મગજ મારી કરવી નહીં. રોજ રોજ હું એક વાત ના ધોધ્યા. તમે હે ને મને મારા ભાગનું હાલ દો અને તમે રહો તમારા મોટા છોકરા જોડે. મારે તમારા જોડે રહેવું જ નહીં. તારું મારું કર્યા વગર બે જણા હંપી લ્યો. મારા મર્યા પછી આ બધું તમારું જ છે અને મને ગયડા ગળપણમાં હું લે દસી કરો હો. મારા બાપા તમારી કોઈ વાત હોભળવી નહીં. રોજ રોજ એક ઘરમાં રહીને ચો ઝઘડા કરે. બાપા મારે તમારે ભેગું રહેવું નહીં. ખોટું મારા નાના મુઢે હમણાં કોઈક બોલાઈ જાય ને. એટલે બે જણા હંપી લ્યો ને હું લે વસ્તી રાજી કરો હો. હો વસ્તી રાજી થતી તમે ભાગ પાડવાનું કરો. હું લે આવી ખોટી ખોટી વાતો કરો હો. અને તમે રહો તમારા નેના લાડકવાળા છોકરા જોડે. અને મીટિંગ ભરીને બેઠા બાપ બેટો. બેહો કાકા લ્યો. તમાર તો બાપ નો બેટો જલસા છે, શાંતિથી ટાટા સોયલા બેઠા હો. એટલે હું જલસા બે લડવામાંથી ઊંચા જ નહીં આવતા ને. એક ઘરમાં રહીને હું લડ કરવાનું કાકા. ઓને નેના મોઢે બોલતા આવડતું નહીં અને ઓમે મારા બાપા જોડે રહેવું નહીં. એ હો રહેતા એમના નેના છોકરા જોડે. મારા જગ્યાએ તું રહેજે બાપા જોડે. મારે તો તારું મોઢું જોવું નહીં. મને તો મારો ભાગ હાલે એટલે હું તો નીકળી જ જવાનું આ ઘર છોડી. આ બે જણો કોમ ધંધો કોઈ કરવો નહીં, આખો દાડો રખડી ખાવો. જમીનના ભાગલા પાડવાની વાતો કઈ બે જણા લડે. હોભળો કાકા, હું તમારી કે મારા બાપાની કોઈ વાત હોભળવા માંગતો નહીં. મને મારા ભાગનું હાલ દો એટલે હું તમારા બધાથી છૂટો. બે ભાઈઓ લડીને આવી રીતે જુદું ના થવાનું હોય, હંપીને રહેવાનું હોય. હું લેવા ખોટી વસ્તી રાજી કરો. અમે બે ભાઈ તો કોઈ દાડો લડ્યા નહીં. મને ના સમજાવશો કાકા. મારે તમારી કોઈ વાત હોભળવી નહીં. મને મારા ભાગનું હાલ દો ને એટલે વાત પૂરી. તારું મારું કરીને લડશો નહીં લ્યા. બે ભાઈ એકબીજાના સુખ દુઃખ ના ભાગીદાર થઈ રહો. ખબર પડે કે નહીં? હું આ બે જણની એ જ વાત સમજાવું કે હું લે ઝઘડા કરો બે ભાઈ હોય તો હંપીને લ્યો ને. તમારા બે ના ઝઘડામાં કોઈ ત્રીજો લાભ લઈ જાય ને વસ્તી રાજી થયે તો અલગ. તો કાકા નેનો એને ખબર નહીં પડતી કે મોટા ભાઈ જોડે કેવી રીતે વાત કરવી, મોટા ભાઈ જોડે લડાય નહીં. તું એ કોઈ ઓછો નહીં. મારા એકલાનો વાક નહીં હોતો દર વખત. ઓભળો તમે બે ભાઈ મારી એક વાત. અમે બે ભાઈ આ સુધી નેણપણથી મોટા થયા ને તો બધી જમીન ઘર બાર કે માલ મિલકત માટે કોઈ દાડો લડ્યા નહીં. રાગે હંપે સુખ દુઃખમાં એકબીજાના ભાગીદાર થઈ જઈએ. એ મારી ઈચ્છા એવી હ કે તમે બે ભાઈ કોઈ દાડો લડી ઝઘડી જુદા ના પડશો. જો તમે બે એકબીજા જોડે લડશો ઝઘડશો ને એકબીજા વચ્ચે દુશ્મની થશે ને તો તમારો પરિવાર વેરવિખેર થઈ જશે. અને ગમે તાર દુઃખ પડશે ને જીવનમાં તો પેલો પોતાનો હગો ભાઈ આઈને ઉભું રહેશે. કોઈ બાંડો આઈને નહીં ઉભો રહે. સમજણ પડે મારી વાત? હું આ બે ભરજો નહીં સમજાવું કે બે જણા લડશો ને હંપીને રહો. જેને હગો ભાઈ નહીં હોતો ને એને પૂછ્યા હો અવસર પ્રસંગમાં જેવી હાલત થઈને ઉભી રહે. અને અડધી રાતે કોઈક દાડો દુઃખ પડશે ને તો આઈને ઉભો રહેશે તો તમારો હગો ભાઈ આઈને ઉભો રહેશે. બાકી દુનિયા બીજું કોઈ આઈને ઉભું નહીં રહે જીવનમાં. વાત તમારી સાચી હો કાકા. આજ પછી અમે બે ભાઈ કોઈ દાડો નહીં લડીએ. ભલે ને હોય આખી દુનિયા મારી સામે રેજે તું ભાઈ.